સો ભગવાન શિવ પાર્વતીજીને કહે છે, નાસ્તિ ધ્યાનમ સમમ યજ્ઞ, નાસ્તિ ધ્યાનમ સમમ તીર્થ, નાસ્તિ ધ્યાનમ સમમ પૂજા, તસ્માત ધ્યાનમ સમાચરેત. એ પાર્વતી, ધ્યાન જેવો કોઈ યજ્ઞ નથી, ધ્યાન જેવું કોઈ તીર્થ નથી, ધ્યાન જેવી કોઈ પૂજા નથી, માટે તમે ધ્યાનમાં પ્રવેશ કરો. કારણ કે ધ્યાન એક એવી વસ્તુ છે, એમાં યજ્ઞ, તીર્થ, પૂજા ને બધા એમાં સમાવિષ્ટ થઈ જાય છે. કર્મયોગનું સાધન છે સેવા ધર્મ, ભક્તિ યોગનું સાધન છે પ્રેમ, અનન્ય ભક્તિ, અને જ્ઞાન યોગનું સાધન છે ધ્યાન. અને એ ત્રણ કર્મયોગ કહો કે ભક્તિ યોગ કહો કે ધ્યાન કહો કે જ્ઞાન યોગ કહો, બધાની અંદર શરણાગતિ ઇઝ એ પ્રિલિમિનરી પ્રાઇમા ફેસી કન્ડિશન. જ્યાં સુધી શરણાગતિ નથી ત્યાં સુધી અહંકારથી મુક્તિ નથી, અને જ્યાં સુધી અહંકારથી મુક્તિ નથી ત્યાં સુધી પરમાત્માના સમુદ્રમાં આપણે આપણી નાવ મૂકી શકતા નથી. એટલે દરેકમાં તમે કર્મયોગ લો કે જ્ઞાન યોગ લો કે ભક્તિ યોગ લો, એ ત્રણ યોગની અંદર અથવા તો કોઈ પણ કોમ્બિનેશન ધરાવો યોગ લો. દેર આર મેની પરમ્યુટેશન્સ એન્ડ કોમ્બિનેશન્સ ઓફ યોગા. કોઈ પણ પરમ્યુટેશન લો, કોમ્બિનેશન લો, દરેકની અંદર અનન્ય શ્રદ્ધા, અનન્ય પ્રેમ, અનન્ય શરણાગતિના ભાવથી આપણે ન જઈએ ત્યાં સુધી કશું સિદ્ધ થતું નથી, ત્યાં સુધી એની ચરમસીમા આપણે પકડી શકતા નથી. તો ભગવાન શિવ પાર્વતીજીને વિજ્ઞાન ભૈરવ તંત્રમાં 112 મેડિટેશન ટેકનિક સમજાવી. The techniques by themselves are not meditation. ટેકનિક એક જાતનું સાધન છે, એક જાતનું ટૂલ છે, એક જાતનું માધ્યમ છે જેનો આધાર લઈને આપણે ધ્યાનમાં પ્રવેશ કરી શકીએ. એટલે ઘણા લોકો ટેકનિક જ પકડી લે અને બહુ મિકેનિકલી પકડે તો પછી ધ્યાનમાં જવાતું નથી, કારણ કે ટેકનિક ધ્યાન નથી. આ ટેકનિકનો આશરો લઈને, ટેકનિકને ફોલો કરીને પ્રેમથી, શ્રદ્ધાથી, શરણાગતિથી આપણે ધ્યાનમાં પ્રવેશ કરી શકીએ. એ એનો હેતુ છે કે એનો આધાર લઈને આપણે વી કેન એન્ટર મેડિટેશન. એટલે આ એક વસ્તુ સમજવાની છે, અને એ વસ્તુ સમજતા આપણે ધ્યાનમાં પ્રવેશ કરી શકીએ. તો ભગવાને 5મી ટેકનિક જેના પર આપણે ચર્ચા કરતા હતા એ હું તમને સમજાવવાનો પ્રયત્ન કરતો હતો, એ કે એટેન્શન બિટવીન ધ આઈબ્રોઝ. હું તમને જરા તોડીને કહું છું જેથી તમે સમજી શકો, અને ઘણા ઊંડાણમાં આપણે જઈ રહ્યા છે જેથી તમે પોતે જાતે પ્રયોગ કરી શકો. ભગવાન કહે છે, એટેન્શન બિટવીન ધ આઈબ્રોઝ એન્ડ લેટ માઇન્ડ બી બિફોર ધ થોટ, લેટ ફોર્મ ફીલ the breath essence to the top of the head and then shower as light. એવું ભગવાન અહીંયા શિવજી કહે છે કે એટેન્શન બિટવીન ધ આઈબ્રોઝ, બે આંખની વચ્ચે, બે ભ્રમરની વચ્ચે જ્યાં આજ્ઞા ચક્ર છે, જ્યાં પિનિયલ ગ્લાન્ડ છે, પહેલાં આંખ બંધ કરો અને એના પછી બે આંખની વચ્ચે તમે ધ્યાન આપો, અને પછી તમે લેટ માઇન્ડ બી બિફોર ધ થોટ. અનેક વિચારો આવશે, વિચારોના સાક્ષી થઈ જાઓ, અને પછી જે આપણે શ્વાસ લઈએ છીએ એની અંદર જે શિવ તત્વ છે, જે પ્રાણ ઉર્જા છે એને ફીલ કરવાનો પ્રયત્ન કરો. શ્વાસની અંદર પ્રાણવાયુ છે, નાઇટ્રોજન છે, ઓક્સિજન છે, બધા ગેસીસ તો છે જ જે આપણા શરીર માટે ઉપયોગી છે, પરંતુ શ્વાસના વ્હીકલની અંદર, શ્વાસના કંડ્યુટની અંદર the breath is a material form within which there is an intangible part which is the essence of the breath. એ એસેન્સને ફીલ કરવાનો પ્રયત્ન કરો, અને when you feel the essence then let it feel to the top of the head and then shower as light. આ એક ટેકનિક છે. એ ટેકનિકને હું તમને ગઈ વખતે ઊંડાણમાં સમજાવવાનો પ્રયત્ન કરતો હતો. This technique is one of the very deep methods, very deep method. Try to understand this. Attention between the eyebrows. Modern psychology and even the physiological research also says that between the two eyebrows there is a gland
which is the most mysterious part of the body. This gland is called pineal gland. Is the third eye, is the Shiv Netra, or there is Agna Chakra. Between the third eye there exists a third eye. Between the two eyes there exists a third eye. It is non-functioning at this time because we have never attempted to awaken it. It can function any moment. It is not that we will be able to see through the third eye. એ ત્રીજી આંખથી આપણે જોવા માંડીશું એવું નથી, પણ એ ત્રીજી આંખ આપણને અધ્યાત્મનો દ્વાર ખોલી નાખે છે. It is an eye through which you can experience and feel the spiritual world, the world beyond. That eye can function any moment, but it does not function naturally like that. We have to do something about it to activate it, to promote the activation. We have to push it a little bit, a gentle push. It's not blind, it is simply closed. આપણા મકાનમાં બારણું એક બંધ હોય 100 વર્ષથી ભાઈ એને ખોલવા જઈએ તો ખુલે જ નહીં, એના જેવું છે. એને પ્રયત્ન કરવો પડે. This technique is a technique to open our third eye, or technique to open the Shiv Netra within us. Attention between the eyebrows. Bhagavan can say, close your eyes, then focus both of our eyes just in the middle of the two eyebrows. Focus just in the middle with the closed eyes, as if you are looking with your two eyes. બે આંખથી જોતા હોય વચ્ચે એવું કરવાનું છે. Give total attention, complete attention. આપણે આપણી જાતને ભૂલી જઈએ અને અહીંયા આજ્ઞા ચક્ર પર middle of the forehead, બે ભ્રમરોની વચ્ચે, give total complete attention, undivided attention. Actually this is one of the simplest technique to enter into meditation. And this is again this part on Agna Chakra, because there is a pineal gland. The thing is, we cannot be attentive to any other part of the body so easily as we can be, because the pineal gland absorbs our attention. If we give attention to it, both the eyes get hypnotized with the third eye. And at a little advanced stage of meditation, they even become fixed. They cannot even move. And when they cannot move, know that you have got the right point. The barabar point par pahunchi gaya che, you will feel. If you are trying to be attentive to any other part of the body, it is difficult. But this third eye catches the attention. It sucks our attention. It is magnetic for our attention. So all the methods all over the world, many yogis have used it. Many school of thoughts, many branches of meditation have used this method. It is the simplest to train us in attention, because not only we are trying to be attentive, but the gland itself, the pineal gland which is situated in the middle, is also helping. It is magnetic. Our attention is forcibly brought to this point. It is completely absorbed. તંત્રના સાયન્સમાં પણ કહે છે કે the third eye is attention for the food. It is hungry. It has been hungry for many lives because we never paid attention. If we pay attention to it, it can become alive. It becomes alive. When the food is given to it, when the attention is given to it, can become alive. And once we know attention is food, and once we feel that the attention is magnetically drawn, attracted, pulled by the gland itself, by the third eye itself, then attention and focusing is not a difficult thing. બહુ આરામથી થાય. એટલા માટે આ ટેકનિક જરા સરળ છે. એમાં તમારા વિચારો ચાલી જશે, કારણ કે તમારું ધ્યાન જે છે બરાબર આજ્ઞા ચક્ર પર કેન્સલ થઈ જશે. pineal gland will let you remain focused. મન ભટકશે નહીં, ત્યાં ચોંટી જશે. ત્યાં શિવ નેત્ર પર ચોંટી જશે અને વિચારોનો પ્રવાહ ધસમસતો હોય એકદમ ઓછો થઈ જશે અને એકદમ શૂન્ય થઈ જશે. So then attention is not difficult. One has only to know the right point. Just close the eyes, let the two eyes move to the middle, feel the point. Okay. When we are near the point, suddenly our eyes become fixed. It's difficult to move them. And then we know
that we have got the right point, and that point is easily detectable. It is right in the middle of the two eyebrows. બે ભ્રુકુટીની વચ્ચે બરાબર ત્યાં પોઈન્ટ છે. આપણે બે અને જે નાકનો ટીરવું છે એનો અંત ભાગ છે તે અહીંયા બરાબર આજ્ઞાચક્ર, ઇટ ટચીસ ધ આજ્ઞાચક્ર. નાકનો જે પાછલો ભાગ જે છે એ આજ્ઞાચક્રને ટચ કરે છે. માટે કૃષ્ણએ પણ કહ્યું કે તમે નાકના ટેરવા ઉપર પણ ધ્યાન કરશો તો આજ્ઞાચક્ર પર, શિવ નેત્ર પર, ત્રીજા નેત્ર પર ધ્યાન ઓટોમેટિક થશે. બિકોઝ ઇફ યુ હેમર હિયર બાય attention, your attention will be drawn and sucked into the third eye. So attention between the eyebrows and let mind be before the thought. If this attention is there for the first time, we'll come across another strange phenomenon. એક બીજી વસ્તુનો અનુભવ થશે. For the first time we will feel that the thoughts are running before our mind. We'll become a witness about the thought. For the first time આપણે સાક્ષી છે એનો અનુભવ કરીશું. ઓર્ડિનરીલી શું થાય છે કે we are not the witness. If there is a thought of anger, we become angry. If there is a thought of greed, we become greedy. If there is a thought of sex, we become sexy. Because we identify with the thought. પરંતુ third eye પર શું થાય છે? When we are focused on the third eye, suddenly we become a witness. આપણે સાક્ષી ભાવમાં પ્રવેશ કરીએ. સાક્ષી ભાવમાં પ્રવેશ કરીએ એટલે આપણે સમત્વમાં પ્રવેશ કરીએ, જે કૃષ્ણએ ગીતામાં કહ્યું છે. જે વ્યક્તિ સમત્વમાં પ્રવેશ કરે છે તે ભગવાન કૃષ્ણ કહે છે મને પામી જ જાય છે. ઇહેવ તે જીતસર્ગ યેષામ સામ્યે સ્થિતમ મનઃ નિર્દોષમિ સમમ બ્રહ્મ તસ્માત બ્રહ્મણિ તે સ્થિતા. જે સમત્વમાં છે તે મને પામી જાય છે, કારણ કે બ્રહ્મ તરીકે હું સમત્વમાં છું. તમે પણ સમત્વમાં આવશો, સાક્ષી ભાવમાં આવશો તો તમે પણ બ્રહ્મ સ્વરૂપ થઈ જશો અને મને પામી જ જશો. So through the third eye you become the witness. Through the third eye we can see the thoughts running like this clouds in the sky. People moving in the street. આપણે એની જોડે કંઈ સંબંધ નથી. આ વિચારનો વાદળ આવ્યો પણ આ વિચારનો વાદળ હું નથી. હું તો ચિદાનંદ સ્વરૂપ, ઇન્ડિપેન્ડન્ટ આત્મ સ્વરૂપ છું, જેને નથી મન, નથી બુદ્ધિ, નથી અહંકાર. મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નામ ન ચ શ્રોત્ર જીવે ન ચ ઘ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિર ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ. કેટલું સરસ ભગવાન શંકરાચાર્યએ લખ્યું છે. જાણે આ અષ્ટશતકમાં શંકરાચાર્યએ ગીતાનો સાર લખી કાઢે છે એવું મને ઘણીવાર લાગે. અને એમને એમ નહીં લખ્યું. કોઈ વાર ધ્યાનસ્થ અવસ્થામાંથી બહાર આવ્યા હશે ત્યારે એમણે ધ્યાનના અનુભવનો નિચોડ આપણા માટે લખીને ગયા છે. આપણે as if we are sitting on the bank of a river, we are seeing a row of birds flying in the sky, and you see, well, I'm not those birds, I'm independent of those birds. એવી રીતે વિચારોના વાદળ આવશે. આજે પાંચમી ટેકનિક છે, it is a technique of activating our third eye. It is also a technique of finding the witness within us. આપણામાં રહેલો જે સાક્ષી છે, કૃષ્ણ વારંવાર સાક્ષીની વાત કરે છે. તમે તમારા સમત્વમાં રહો, તમે તમારી તુરી અવસ્થામાં રહો. હાનિ થશે, લાભ, જીવન, મરણ, દુઃખ, સુખ, સ્ત્રી, પુરુષ, દિવસ રાત બધામાં તણાઈ ના જતા. જગત દ્વંદ્વથી ભરું છે, તમે નિર્દ્વંદ અવસ્થામાં રહો. નિર્દ્વંદો નિત્ય સત્વસ્થો નિર્યોગ ક્ષેમા આત્મવાન. અર્જુનને કહે છે એ અર્જુન ત્રૈગુણીય વિષય આવેદા નિસ્ત્રૈગુણીય ભાવતા. આ ત્રિગુણાત્મક પ્રકૃતિની અંદર તારે ત્રિગુણાતીત અવસ્થામાં રહેવાનું છે. નિસ્ત્રૈગુણીય, ત્રણેય ગુણથી પારજીને રહેવાનું છે. નિર્દ્વંદો, જગતની પોલારિટીઝ, આ કરવું તે કરવું એમાં વચ્ચે તું શાંતિથી બેસ. શાંતિથી બેસવાનો અર્થ શું કે તમે સાક્ષી થઈ જાઓ. So attention between the eyebrows, let the mind be before the thought. Now we can encounter our thoughts. We will not become our thought. When the attention is focused in the third eye center between the two eyebrows, two things happen. One, suddenly we become a witness.
આપણે સાક્ષી થઈ જઈએ, આપણે વિટનેસ થઈએ, અને વિટનેસિલ આપણે વિલ બી સેન્ટ, એન્ડ ધેન સેકન્ડ વિલ બી સેન્ટર્ડ ઓન ધ થર્ડ આઈ. સાક્ષી થઈ જઈએ અને થર્ડ આઈ પર આપણે ચોંટી જઈએ, આજ્ઞાચક્ર પર ચોંટી જઈએ. પિનિયલ ગ્લાન્ડમાં આપણે મદદ કરે. ઇટ સક્સ અવર એટેન્શન. આપણા બધા વિચારો ઉડી જશે. ધીરે ધીરે આપણે વિચારોથી મુક્ત થઈ જઈશું અને ધ્યાનમાં પ્રવેશ કરવા માટે એક કન્ડ્યુસિવ ગ્રાઉન્ડ ઊભું થશે. We will create a condition which is conducive to enter into meditation. વિચાર શૂન્યતા જેને કહીએ. ટ્રાય ટુ બી વિટનેસ વોટ એવર ઇઝ હેપનિંગ. બેઠા હોઈએ, ઘૂંટણમાં દુખતું હશે, કાનમાં દુખતું હશે, દાંતમાં દુખતું હશે, તમે એને સાક્ષીથી જુઓ તો તમને એ પેઇનનો પણ અનુભવ નહીં થાય. ઘણીવાર ઘણા યોગી કરતા હોય છે આપણે એવું કે શરીરમાં દુખે છે પણ તમે સાક્ષી થઈ જાઓ, શરીર જોડે આઈડેન્ટિફાઈ ના થયા તો કે દુઃખ તો મારા શરીરનું છે, મને નથી. પેઇન થાય છે મને ઘૂંટણમાં, અંગૂઠામાં, કે દાંતમાં, કે કાનમાં, કે અહીં તઈ, પણ એ શરીર જ હું નથી તો મને શાનું પેઇન? હું તો આત્મા સ્વરૂપ છે, આત્માને કોઈ દુઃખ જ નથી. એવી ધારણા કરીએ, સચોટ ધારણા કરીએ તો એ તમે દુઃખ યુ મે નોટ ફીલ ધ પેઇન. ઘણા યોગીઓ કહે મારું ઓપરેશન કરાવો એન્ડ આઈ વિલ નોટ ટેક એનેસ્થેસિયા. કરેલા છે ઘણા યોગીએ. એક જણનું એપેન્ડિક્સનું ઓપરેશન કરેલું વિધાઉટ, હી સેડ આઈ ડોન્ટ વોન્ટ ટુ ટેક એનેસ્થેસિયા. કાશી નરેશ હતો, લંડનથી પણ એક ડૉક્ટર આવે, એને કે હું ગીતા વાંચતો હું ધ્યાનસ્થ થઈ જાઉં ત્યારે તમે ઓપરેશન કરજો. અને they did it without giving me anesthesia. અને પેલા લોકોએ એનું ઓપરેશન બતાવે, પેલો ધ્યાનમાંથી બહાર આવ્યો કે મને કંઈ ખબર જ નથી પડી. હવે તમારે મારે બીજી જે પેઇન કિલર હાલવા હોય તો હાલો, પણ ઓપરેશન કરતી વખતે મારે એની જરૂર જ નથી. If the body is ill, the body may be aching, but if you are a witness, then you are only a witness. Nothing is going to, you won't feel anything. કારણ કે the bridge between the nervous system and the brain is broken. The brain is just, the consciousness is focused on the third eye. You become a witness. Then if witnessing becomes possible, we'll be focused on the third eye. So these two things act as complementary. જેટલા આપણે સાક્ષી એટલા થર્ડ આઈ પર વધારે ફોકસ્ડ, અને જેટલા આપણે થર્ડ આઈ પર ફોકસ એટલા વધારે આપણે સાક્ષી. So both ways it works. The vice versa is also the case. If we are focused on the third eye, then we become a witness. These two, and if we are a witness, then we also easily become focused on the third eye. These two things are not separate, they are part of the one phenomenon. By being centered on the third eye, there will be the arising of the witnessing self. આપણે આપણા ચેતનામાં રહેલા સાક્ષીનો કોઈ દાડો અનુભવ નથી કર્યો. આપણે આપણી જાતને જ આપણા નામથી ઓળખીએ છીએ, પણ અંદર જે સાક્ષી બેઠેલો છે આત્મ સ્વરૂપ, એને કોઈ દાડો અનુભવ નથી કર્યો નથી. પણ જો આપણે થર્ડ આઈ પર ફોકસ થઈ જઈએ, આપણી ચેતનાને ત્યાં રાખીએ તો અંદરનો સાક્ષી જાગૃત થાય છે. Now we can encounter our thoughts. We can see the thoughts will come and go. Don't identify with the thoughts. We'll let the thoughts come and go. Nothing will happen. And then other thing that will happen, which is very important, now we'll feel the subtle, delicate vibration of the breathing at the Agna Chakra. શ્વાસ આપણે લઈશું તો એ શ્વાસ જે અંદર જશે, શ્વાસ તો ફેફસામાં જાય છે, પણ you will also feel કે આજ્ઞા ચક્ર પાસે you will feel the subtle, ધીમા, એકદમ મંદ વાઇબ્રેશન્સ, થોડું આંદોલન તમને આજ્ઞા ચક્ર પર થતું લાગશે. Will feel the delicate, soft vibration of the breathing. So three things happen. We are centered on the third eye, we become a witness, and we start feeling the subtle vibration of our breathing. And you can feel the form of the breathing, and also will be able to feel the essence of the breathing. જ્યારે થર્ડ આઈ પર આપણે ફોકસ્ડ હોઈએ, જ્યારે આપણો વિટનેસ જાગૃત થઈ ગયો હોય, અને once we start feeling the delicate vibration of the breathing, then if we ધારણા કરીએ, ધારણા કરતાં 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 આપણે બ્રેથની અંદર જે એસેન્સ છે, જે કોસ્મિક એનર્જી, એને આપણે ફીલ કરી શકીએ કે યા દેર ઇઝ પ્રાણવાયુ, જે ઓક્સિજન, તો બધું છે હવે, હુ કેર્સ. પણ બ્રેથનું જે એસેન્સ છે, એનો જે અર્ક છે, જેનું મૂળ તત્વ છે,
જે શિવશક્તિ છે અંદર એને આપણે ફીલ કરવાનું શરૂઆત થઈ જાય. અને એ શરૂઆત થઈ જાય તો there lots of things happen. ધારણા કરવાની છે. જો Einstein said at one point that imagination is more powerful than the idea itself. વિચારો તો છે જગતમાં, સાયન્ટિફિક થોટ, પણ ઇમેજિનેશન ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. આઇન્સ્ટાઈન પાસે કોઈ લેબ નથી, પણ એ ઇમેજિન્ડ અબાઉટ એ સુપર એટમ. હવે રિસેન્ટલી 10-20 years ago, the super atom theory which was propounded by Raman and Einstein together, they could prove it in the lab. But in those days they did not have any lab. But Einstein did it with his imagination. Theory of relativity છે, E is equal to mc square, just out of his imagination. ધારણાથી. અરે ધારણા તો ઇમેજિનેશન કરતાં પણ આગળ છે. જસ્ટ ઇમેજિન કે ધ બ્રેથ એસેન્સ આઈ કેન ફીલ. આપણું ચિત્ત ત્રીજા નેત્ર પર ચોંટેલું છે, આપણું ચિત્ત છે તે બરાબર પિનિયલ ગ્લેન્ડ પર ચોંટેલું છે, અને આપણો સાક્ષી બહાર આવ્યો છે. વિચારો આવે છે પણ વિચારોનો સાક્ષી થઈ ગયો છે. એ મોમેન્ટે આઈ વિલ ફીલ ધ સટલ વાઇબ્રેશન ઓફ બ્રિધિંગ અરાઉન્ડ માય આજ્ઞા ચક્ર, અરાઉન્ડ ધ પિનિયલ ગ્લેન્ડ, અરાઉન્ડ માય થર્ડ આઈ. અને આઈ ઓલ્સો ધારણા કરવાથી કે લેટ મી નાઉ ઇમેજિન કે આઈ એમ ફીલિંગ the breath essence which is the Shiv Shakti, Ellen Vital, the orgone energy, the cosmic ઉર્જાનો અને ફીલ કરી રહ્યો છું. એક બહુ સરસ શીતળ ઉર્જા શક્તિને હું ફીલ કરી રહ્યો છું. Then the form, within the form will be able to feel the essence of the breathing. That is very important. Because air is just a vehicle. Okay? Air is just a material thing. Within this material form of air, the vehicle of air, the conduit of air, which is a material thing, there is a non-matter thing called prana, vitality. Air is just a medium, but the prana is the content. A sugar-coated tablet આપણે લઈએ ને, ઉપર જેનું કોટિંગ છે શુગરને, યુ કેન ફીલ, બટ આપણે ગળી જઈએ એટલે આપણને ખબર નહીં પડે, પણ એની અંદર દવા છે. એના જેવું આ જે પ્રાણ તત્વ જે છે હવાની અંદર છે, એ શિવજી કહે છે કે યુ આર બ્રિધિંગ પ્રાણ, યુ આર નોટ બ્રિધિંગ ઓનલી એર. વિલિયમ રેક નામનો જર્મન સાયન્ટિસ્ટ, એને એનું નામ આપેલું ઓર્ગોન એનર્જી, એલેન વાઇટલ. ધ ઇફેક્ટ્સ કેન બી ફેલ્ડ. યુ કેન રિયલી ફીલ ધ ઇફેક્ટ. વિલિયમ રેક જે હતો ને એ જર્મનીમાં થયો, એણે ઘણા એક્સપેરિમેન્ટ આવા કરેલા, પણ વિજ્ઞાન, ધ સાયન્ટિફિક કોમ્યુનિટી થોટ ઇઝ અ મેડ પર્સન. કારણ કે સાયન્સ બિલીવ્સ ઓનલી ઇન ધોઝ થિંગ્સ વિચ કેન બી ફેલ્ડ, વિચ આર ટેન્જિબલ, વિચ આર મટીરિયલ, વિચ કેન બી દૂરબીનમાં જોવાય કે એવી રીતે જોવાય તો જ. This subtle thing, science will not even believe it. Or even when they experience, they won't be able to believe it. So to that extent, science is very backward in a way. Science is very orthodox. The yogic thinking goes beyond science. Even those things which are very subtle, not material, can be experienced through the help of yogic and tantric methods and technique. Science cannot feel yet that there is anything more than air. But in India, the yogis had done experiments for centuries, and they have come to this phenomenon that this is there, and if you can catch it, then lot of things can happen. ગઈ વખતે મેં તમને કહેલું ઇજિપ્તની અંદર એક માણસને એનો ખબર પડી ગઈ હતી, તો એ વેન્ટ અંડરગ્રાઉન્ડ. આપણે ઇન્ડિયામાં પણ ઘણા લોકો છે તે ભોયરામાં જતા રહે છે, અને ઇટ ઇઝ સીલ્ડ અપ. And after 7 days, 8 days, the person comes out. There is no air to breathe inside. But he comes out smilingly. Why? એવી રીતે ઇજિપ્તની અંદર 1880માં એક માણસ ભોયરામાં દટાઈ ગયો. પણ પછી એ લોકોને ખબર નથી. 1920માં એક કોઈ છાપું વાંચતો હતો, એને 40 વર્ષ પહેલાંનું છાપું મળ્યું કે અહીં જગ્યાએ એક માણસ ગયેલો છે, ભાઈ ખોદકામ કરો, એને બહાર કાઢો. બહાર કાઢો તો જીવતો નીકળ્યો. તો એને પૂછ્યું કે જીવ્યો કેવી રીતે? હવા વગર.
એ કે હવા નહીં આવી શકે પણ પ્રાણ તત્વ તો આવી શકે છે. સો બાય being focused, air cannot penetrate, but પ્રાણ ઉર્જા can penetrate any medium. જેવો આત્મા કેવી રીતે ઇવન ટેસ્ટ ટ્યુબમાં પણ આત્મા આવી જાય છે, ટેસ્ટ ટ્યુબ બેબી થવાની હોય તો આત્મા એમાં પણ ભરાઈ જાય છે, ગર્ભની અંદર પણ આત્મા ચાલ્યો જાય છે. આત્મા ધારે ગમે ત્યારે શરીરમાંથી ચાલે, કોઈને કંઈ ખબર નથી પડતી. ધીઝ આર વેરી સટલ થિંગ્સ. અને એનો પ્રયોગ આપણે ત્યાં લોકોએ બહુ કરેલા છે. યોગિક સાયન્સ, તાંત્રિક સાયન્સ અને આપણા જે તિબેટની અંદર જે બધા લામાસ થાય એ લોકોએ ઘણા પ્રયોગો કરેલા છે એના. By being focused on the third eye, suddenly we can feel the very essence of the breath. બ્રેથનું જે એસેન્સ છે, જે શિવ શક્તિ છે, પ્રાણ ઉર્જા છે, વાઇટાલિટી છે, એને આપણે અનુભવ કરી શકીએ. The essence of breath can be experienced. And if we can experience the essence of the breath or the prana, we are at a point where a sudden jump beyond this world jump is possible through that point. ચેતના આપણી આજ્ઞા ચક્ર પર હોય, આપણે વિચારોના સાક્ષી થઈ ગયા હોય, આપણે we are feeling the subtle vibration of the breath at the આજ્ઞા ચક્ર, and if we at that point can feel the breath essence, if we can touch the essence of the breath, the prana urja, then a sudden jump beyond the world is possible. એ શક્ય છે. એ ધારણા કરવાની એમાં ઘણી જરૂરી છે. ઓકે, એટલે પતંજલિએ અને એ પોઈન્ટ પર એ પોઈન્ટ પર આપણે શું કે લેટ ધ ફોર્મ ફિલ વિથ ધ બ્રેથ એસેન્સ ટુ ધ ટોપ ઓફ ધ હેડ. એવી ધારણા કરો કે તમારું આખી ખોપડી આજ્ઞાચક્ર, આખું તમારો જે ઉપરનો ભાગ છે આજ્ઞાચક્ર સાથે સહસ્ત્રાર, બધું આ એસેન્સથી, આ પ્રાણ ઉર્જાથી, પ્રાણ તત્વથી આખું માથું ભરાઈ ગયું છે. એવી ધારણા કરો. ધારણાનું બહુ મહત્વ છે. ધારણાથી બધું ઘણું શક્ય છે. તમે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ એને પ્રૂવ નહીં કરી શકો, પણ ધારણાનું બહુ મહત્વ છે. એટલે પતંજલિએ જે અષ્ટાંગ યોગ કહ્યો એની અંદર યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, પછી ધ્યાન ને સમાધિ, જો કેટલું સરસ ગોઠવ્યું છે. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પહેલાં પ્રાણાયામ કર્યું. પ્રત્યાહાર એટલે શું? ઇન્દ્રિયોને વિષયોમાંથી પાછી ખેંચવી, પોતાનામાં પાછી ખેંચવી. ઇન્દ્રિયો આક્રમણ કરી છે એનું પ્રતિક્રમણ કરવાનું છે. પ્રાણાયામ પહેલાં કરો, ઇન્દ્રિયોને પોતામાં ખેંચો, ઇન્દ્રિયોનું નિયમન કરો, ધારણા કરો. ધારણા એટલે ઇમેજિનેશનથી પણ વધારે આગળનું સ્ટેજ છે. સખત ધારણા કરો અને ત્યાંથી તમે ધ્યાનમાં પ્રવેશ કરશો. ધારણા પછી અને ધ્યાનમાં પ્રવેશ કરશો તો સમાધિમાં પણ પ્રવેશ કરશો. 8 સ્ટેપ છે અષ્ટાંગ યોગના. ઇમેજિન એન્ડ ઇટ હેપન્સ. સખત એક પથ્થરની મૂર્તિની અંદર પણ પરમાત્મા જેવી એકદમ બહુ પવિત્ર સખત ધારણા કરો તો ધારણાની અંદર ભગવાન હાજર થાય છે. શ્રીમદ ભાગવતમાં પણ ભગવાને કહ્યું છે કે મારી મૂર્તિની સ્થાપના કરો અને એમાં પવિત્રતાથી તમે ધારણા કરો કે અંદર છું તો હું ત્યાં હાજર થઈ જઈશ. એમાં શું છે, ભગવાન બહુ આરામથી હાજર થઈ શકે છે. આત્મા જો ગમે ત્યાં પહોંચી જાય, નિત્ય આત્માની પ્રોપર્ટીઝમાં ભગવાન બીજા અધ્યાયમાં કહે છે નિત્ય સર્વગત સ્થાણું અચલો અયમ સનાતન. એ તો સર્વગત છે, ગમે ત્યાં જઈ શકે છે, ખબર નહીં પડે કે પહોંચી ગયો. વાયુર ગંધાત નિવાસ, જેમ ફૂલની વાસ, એક ફૂલની વાસ આપણા નાકમાં અચાનક આવે ને બહુ ક્યાંથી આવે, પેલા ફૂલથી આવી, પણ આપણને દેખાતી નથી વાસ, યુ કેન ઓનલી ફીલ. એવી રીતે પ્રાણ તત્વ ગમે ત્યાં જઈ શકે છે. જસ્ટ ઇમેજિન, ધારણા કરો. અત્યારે શું છે કે આપણી ધારણા શક્તિ આપણી બહુ કાચી છે, બહુ નબળી છે. ઇટ્સ લાઈક અવર ઇમેજિનેશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. દેર ઇઝ નો પાવર ઇન દેટ, દેર ઇઝ નો સ્ટ્રેન્થ ઇન ઇટ. ઘણી વાર એવું થતું હોય છે કે આપણે થર્ડ આઈ ઉપર જ્યારે આપણે ધારણા કરીએ ને તો બધી અદ્ભુત વસ્તુઓ દુનિયામાં થતી હોય છે. એનો આપણને ખ્યાલ નથી, કારણ કે આપણને કોઈએ સમજાયું નથી અને આપણે કોઈ સમજાય તો આપણે માનવા તૈયાર નથી. માણસ એવો છે, આદમી એ કોઈ ऐसा है કેટલું સમજાવે તો પણ સમજે નહીં. કે
થર્ડ આઈ ઉપર જ્યારે ચેતના હોય અને એ વખતે જો તમે ધારણા કરો તો ઘણી બધી વસ્તુ થતી હોય છે. ઘણીવાર એવું બનતું હોય છે કે તમે એકદમ કંઈ વિચાર કરો કે આજે આ મારો મિત્ર આવશે ને અચાનક દરવાજા પર ટકોરો પડે, દરવાજો ખોલો તો તમારો મિત્ર સામે ઊભો હોય. પણ તમે હાઉ ઇઝ દેટ પોસિબલ? તમે એવું કેવી રીતે બને કે તમે એનું ખાલી કલ્પના જ કરી અને એકદમ એ હાજર થઈ ગયો? પણ તમે પાછળથી એનાલિસિસ એનું કરો ને કે સમવેર અવર એટેન્શન મસ્ટ હેવ બીન ઓન ધ થર્ડ આઈ. જો ચેતના ત્રીજા નેત્ર પર સ્થિર થઈ જાય તો બધું તમે ધારો તે થતું હોય છે. ઇટ હેપન્સ. ત્યાં તમારું પ્રીમોનિશન ને બધું થતું હોય. ઇફ અવર એટેન્શન ઇઝ ઓન ધ થર્ડ આઈ, just imagination is enough to create a phenomenon. આ શક્ય છે. માટે યોગી માટે કરવું બધું સહેલું હોય છે. એને તો ખાલી ધારણા જ કરવાની છે, એને ખાલી સંકલ્પ જ કરવો. એક યોગીને હું મળેલો વડોદરામાં, એ કે મારે મંદિર કરવાનું છે. પૈસા તો થયા નહીં, ક્યાંથી થવાનું મંદિર? કે મારા માટે ખાલી સંકલ્પ જ કરવાનો છે. સંકલ્પ એટલે શું? થર્ડ આઈમાં ફોકસ રહેવાનું છે અને ત્યાં હું ધારણા કરીશ તો એ થઈને જમશે. ઇટ્સ ઇઝી. ઇટ જસ્ટ હેપન્સ. ઇફ અવર એટેન્શન ઇઝ ઓન ધ થર્ડ આઈ, just imagine and that phenomenon will happen. Premon એટલે ઘણાને છે ને પ્રીમોનિશન થતું હોય છે. થોડીક અગાઉથી ખબર પડી જાય. ઘણાને એવું થાય છે. આઈ એમ નોટ ટ્રાઇંગ ટુ બ્રેગ, આઈ એમ નોટ ટ્રાઇંગ ટુ ક્લેમ એનીથિંગ, પણ આઈ હેવ ઓબ્ઝર્વડ ઇન માય ઓન પર્સનલ લાઈફ કે જ્યારે મારું, અને બીજી વસ્તુ છે, તમારે પવિત્રતા રાખવાની છે. તમારું મન નિર્મળ હોવું જોઈએ, એકદમ નિર્મળ. કોઈ જાતનો ખટપટ સ્વભાવ નહીં હોવો જોઈએ, બહુ જાતના સાંસારિક પ્લાન નહીં હોવા જોઈએ. બધી ઈર્ષ્યા, જલન, સ્પર્ધા, ટાંગા ખેંચીથી મન જ્યારે મુક્ત હોય અને થર્ડ આઈ ઉપર મન ચોટેલું હોય તો એ બધી ઘણી વસ્તુ થતી હોય છે. એન્ડ ઇન માય લાઈફ મેની થિંગ્સ, આઈ એમ નોટ ક્લેમિંગ એનીથી, તમને ઇલસ્ટ્રેશન તરીકે જ કહું છું, જેથી આ જે પોઈન્ટ હું તમને કહેવા માગું છું તે યુ કેન ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. અને નાનપણમાં માય માઇન્ડ વોઝ વેરી ઇનોસન્ટ. એકવાર મેં મારા મધરને કહું, અચાનક જ કંઈક મને ખબર નહીં મેં કેમ કહ્યું. ઘણીવાર આઈ એનાલાઇઝ ઇટ, કેમ કહ્યું એ પણ ખબર નહીં મને. પાછળથી એનાલાઇઝ કરું તો ખબર ના પડે કે વાઈડ પડે મારા મોઢામાંથી નીકળી જાય કે પેલા ઓલ્સેશિયન ડોગ જે છે ને એ કાકા આજે આવશે. મારા મધર કે અમે લોકો અમદાવાદમાં રહેતા હતા એલિસ બ્રિજમાં, તે કે એ તો સહાલમમાં રહે છે, એ ક્યાંથી આવશે? એ તો 3-4 બસ બદલી આવે તો હોય ને, ઇઝ નોટ પોસિબલ. પણ મેં કહું કે મને એવું લાગ્યું કે એટલે મેં તને કહ્યું. અને હજુ તો મેં કહ્યું છે ને, એ કૂતરાવાળા કાકા જે છે એમને ત્યાં ઓલ્સેશિયન ડોગ હતો. he knocked at the door within half an hour. અને આવ્યો, મારા મધરે પૂછ્યું તને કેવી રીતે ખબર પડી? મેં કહ્યું એ મને ખબર નથી, આઈ ડોન્ટ નો. ઇફ યુ આસ્ક મી, આઈ એમ નોટ એન એસ્ટ્રોલોજર કે આઈ ડોન્ટ હેવ એની યોગિક પાવર, કે મને કોઈ એવી શક્તિ નથી કે આઈ કેન પ્રેડિક્ટ. પણ સમટાઈમ્સ ઇટ હેપન એન્ડ મેની થિંગ્સ હેપન, મેની થિંગ્સ હેપન. વન ડે આઈ ટોલ્ડ માય ઓન ડોટર કે મને એવું લાગે છે કે તારી કારનો એક્સિડન્ટ થશે. And I just say big, હવે મને ક્યાંથી એવું વિચારાય એ પણ મને ખબર નહીં. I don't even know how I told her. I just got up from a desk and I went to her and told her, બેટા સંભાળીને કાર ચલાવજે, મને એવું લાગે છે આપણા ફેમિલીમાં કોઈનો કાર એક્સિડન્ટ થશે. અને ઇટ હેપન વિધિન જસ્ટ 3 days એનો જ થયો એક્સિડન્ટ, મારા ડોટરનો જ એક્સિડન્ટ થયો. અને કાર વોઝ ટોટલ કમ્પ્લીટલી ડિસ્ટ્રોય થઈ ગઈ હતી, એ બચી ગઈ લકીલી. ઘણીવાર મને એકવાર મને થયું મારી ગાડીની પાછળથી કોઈ અથાડશે, એવો હવે ક્યાંથી એવો વિચાર આવ્યો, આઈ ડોન્ટ નો. આઈ કેનોટ ઇવન એક્સપ્લેન. મારામાં કોઈ એવી શક્તિ નથી. પણ જ્યારે એકદમ મન પવિત્ર હોય, સંસારની ખટપટથી દૂર હોય, ત્યારે એકદમ કંઈક આવે અને મોઢામાંથી નીકળે અને મને પોતાને ખબર ના પડે. મને એવું થયું પાછળથી ગાડી કોઈ મારી ગાડીને કોઈ ઠોકશે ને. એક્ઝેક્ટલી 3 દાડા પછી એક જગ્યાએ હું જ્યાં પાછળથી એક હતો કલ્લુ, એણે મારી ગાડીને પાછળથી ઠોકી. મેં એને જઈને બહાર જઈને પૂછ્યું કે શું થયું? કારણ કે મને થયું કે આ કેવી રીતે શક્ય બને, મેં વિચાર્યું ને થાય કેવી રીતે, આ બધું અશક્ય છે.
એ કે ખબર નહીં, હું કંઈક બીજા મારું ધ્યાન હતું નહીં, સામે સૂર્ય હતો, મને ગાડી દેખાય નહીં, અથડાઈ ગઈ, સોરી. મેં કહ્યું ઓકે. એક વેડિંગમાં આવું હતો ને એ છોકરીનું લગ્ન થતું હતું. ખબર નહીં મારા મોઢામાંથી નીકળી ગયું કે આ છોકરી પાછી આવશે, ડિવોર્સ થઈ જશે. અને 3 મહિનામાં તો છોકરી પાછી આવી ગઈ. અને મેં જેને કહ્યું એ કે એવું કેમ બોલો છો? મેં કહ્યું આઈ એમ સોરી, આઈ શુડ નોટ હેવ સેડ ઇટ. પણ મારા જો આઈ એમ નોટ ક્લેમિંગ એનીથિંગ, આઈ હેવ નો સચ પાવર્સ. ઓકે, આઈ એમ નોટ એન એડવાન્સ પર્સન. ઓકે, બટ પણ આઈ ઓબ્ઝર્વ વેનએવર યોર માઇન્ડ ઇઝ એટ એ થર્ડ આઈ, તમારી ચેતના ત્રીજા નેત્ર પર હોય, એનું એનાલિસિસ આ ટેકનિક વિશે જાણ્યા પછી મને ખબર પડી કે ઇફ યુ ગો બેક એન્ડ એનાલાઇઝ કે હાઉ ડીડ દેટ હેપન, આઈ કેન ફીલ કે માય માઇન્ડ વોઝ એટ ધ થર્ડ આઈ. વન્સ આઈ ટોલ્ડ મારી મોટી બહેન છે એ પ્રેગ્નન્ટ હતી ને આઈ વોઝ જસ્ટ હું ત્રીજા ચોથા ધોરણમાં હતો અને એવરીબડી વોઝ સ્લીપિંગ ઇન ધ સેમ રૂમ એન્ડ ઓલ ઓફ એ સડન માય આઈ attention was on the third eye. I said, તને બાબો જ આવશે. And everybody laughed. Everybody laughed so much કે આને વળી આટલા નાના છોકરાને વળી શું બધી બાબા. પણ it happened એને બાબો જ આવ્યો. પણ then I realized my attention was on the third eye that time. મારી આંખ બંધ હતી અને બરાબર આજ્ઞા ચક્ર પર મારું ધ્યાન એકદમ એનો વિચાર આવ્યો કહેવાનો. અગેન લેટ મી ટેલ યુ, હું તમને આ ઇલસ્ટ્રેશન માટે જ કહું છું. I am not claiming anything. I am just as ordinary person as anybody. Okay? તમને એક અને આ વસ્તુ જ્યારે ત્યારે જ થાય જ્યારે મન નિર્મળ હોય ત્યારે જ. નાનપણમાં વધારે હવે નથી થતું કારણ કે મોટા થાવ એટલે આપણે બગડી જઈએ. નાનપણમાં નિર્દોષતા હોય, એ નિર્દોષતામાં બધું સારી વસ્તુ થાય. પણ મોટપણતા આવે, એડલ્ટ થઈએ એટલે સમાજ આપણને બગાડી નાખે, આપણે પોતે પણ બગડી જઈએ. સમાજ આપણને સ્માર્ટનેસ શીખવાડે અને સ્માર્ટનેસ એટલે થોડું સંસારની ખેંચમતાણી, ઈર્ષ્યા, જલન, સ્પર્ધા, એવું જ્યારે કન્ડિશન હોય, થર્ડ આઈ પર માઇન્ડ હોય તો પણ મન નિર્મળ ના હોય, પવિત્રતા ના હોય, નિર્દોષતા ના હોય, એ બધી વસ્તુ ના થાય પછી. પણ જો યોગી આપણું મન થર્ડ આઈ પર હોય, ચેતના થર્ડ આઈ પર હોય અને આપણો વિટનેસ અને સાક્ષી જાગૃત થયો હોય, સંસાર જોડેનું આપણું કનેક્શન છૂટી ગયું હોય, સંસારમાં કશું પામવાની અપેક્ષા ન હોય, ચેતના થર્ડ આઈ પર ફોકસ થયેલી હોય, વિચારોના આપણે સાક્ષી થઈ ગયા હોય, એ વખતે જે આપણે ધારણા કરીએ એ ધારણા થઈને જ જંપે છે. આ યોગિક ટ્રુથ છે. બટ ધ કન્ડિશન ઇઝ યુ ટુ હેવ પ્યોર માઇન્ડ. બહુ ખટપટી માઇન્ડ કશું નહીં થાય. એકદમ પવિત્રતાથી, અને કોઈ ઈચ્છા જ નહીં હોય ને ભાઈ, પવિત્રતા એટલે શું? ઈચ્છા જ નથી. ધ સૂત્ર which Shiva is saying, if you are focused between the eyebrows, you can feel the very essence of the breathing. Then let form. Now imagine that the essence is filling your whole head, particularly the Sahasrar. The top Sahasrar chakra છે, ફાઇનલ ચક્ર, એનામાં એસેન્સ બરાબર ખીચોખીચ ભરાઈ ગયું છે. આ શિવ શક્તિ, આ પ્રાણ શક્તિ, આ પ્રાણ ઉર્જા, this cosmic energy is completely filled it up. And at that moment, just કલ્પના કરો, ધારણા કરો કે there is a shower of light. આ જે પ્રાણ ઉર્જા જે છે એક પ્રકાશ તરીકે મારા પર વરસી રહી છે. The પ્રાણ essence is showering from the top of the head as light. જસ્ટ કલ્પના કરો, ધારણા કરો, બહુ જ મજબૂત ધારણા કરો. બહુ મજબૂત ધારણા કરો તો થાય છે. તમે તમારા ઘરમાં લાલાને રોજ પ્રેમથી નવડાવો તો લાલો ત્યાં હાજર છે. તમે તમારા ઘરમાં રહેલી કૃષ્ણની મૂર્તિ જોડે પ્રેમનો સંબંધ સાધો, એની જોડે એકાત્મકતા સાધો કે હું તારી ગોપી છું, હું તારો ભક્ત છું, તારા ચરણોમાં જ છું. તમે એની જોડે રોજ વાતો, અંદરથી ત્યાંથી અવાજ આવે છે. પણ આપણે એક કળા ભૂલી ગયા છે કારણ કે આપણે બહુ મિકેનિસ્ટિક થઈ ગયા છે. મંદિરમાં દર્શન કરવા આપણે જઈએ તો પણ દર્શન કરીને ચાલો મોડું થઈ જાય, 15 મિનિટમાં ભાગમ ભાગી. મંદિરમાં દર્શન કરવા ગયા, ત્યાં દર્શન કરીને થોડી વાર આંખ બંધ કરીને ત્યાં બેસો, ત્યાંથી પણ કંઈક અવાજ આવે છે, અવાજને પકડવાનો પ્રયત્ન કરો.
ભગવાનની મૂર્તિમાંથી પણ કંઈક સંદેશો આવે છે, એને ગ્રહણ કરવાનો પ્રયાસ કરો, ધારણા કરો. ડુ ધેટ એક્સ્ટ્રા ઓર્ડિનરી ઇમેજિનેશન. આઈન્સ્ટાઈને તો ઇમેજિનેશનની વાત કરી, એ વૈજ્ઞાનિક માટે કામમાં છે, આવે છે. એ બુદ્ધિથી જરા પાર થઈ જાય છે. ઇમેજિનેશન વિના, લેબોરેટરી વિના આઈન્સ્ટાઈન કુડ નોટ હેવ એસ્ટાબ્લિશ ધ થિયરી ઓફ સુપર એટમ ઓર થિયરી ઓફ રિલેટિવિટી ઓર E ઇઝ ઇક્વલ ટુ MC સ્ક્વેર. કેવી રીતે એવી ધારણા થાય કે એનર્જી ઇઝ ઇક્વલ ટુ માસ ઇન્ટુ ધ સ્પીડ ઓફ લાઇટ રેઝ ટુ 2. હાઉ કેન યુ ઇમેજિન? પણ બહુ સખત ધારણા કરો તો આવે છે. અને એ જ વસ્તુ દાવ દે કેન પ્રૂવ ઇટ ઇન ધ લેબ. યોગ્ય ધારણા કરીએ that the prana essence is showering from the top of the head as light, then it will begin showering. All of a sudden, આ પ્રેક્ટિસ કર્યા જ કરો, પૂર્ણ શ્રદ્ધા રાખો અને પૂર્ણ ધારણા કરીને એકદમ મનોમન પૂર્ણ તાકાતથી સાક્ષી થઈ જાઓ. કોઈ પણ જાતની આશા નહીં રાખો, અપેક્ષા નહીં રાખો, એકદમ વિરક્ત ભાવ રાખો, સંસારથી મુક્ત થઈ જાઓ, કોઈ પણ ઈચ્છા નથી. અને એમ જ કલ્પના કરો કે એ શ્વાસને આઈ કેન ફીલ ધ સટલ વાઇબ્રેશન ઓફ ધ ફોર્મ ઓફ ધ બ્રેથ અરાઉન્ડ માય આજ્ઞાચક્ર, એન્ડ નાવ આઈ કેન ઇવન ફીલ ધ એસેન્સ ઓફ ધ બ્રેથ. પ્રાણ ઉર્જાનું ફીલ કરી રહ્યો છું. અને ધેન ધ નેક્સ્ટ સ્ટેપ ઇઝ ઇમેજિન ધ એસેન્સ ઇઝ ફિલ્ડ અપ ઇન માય હેડ. સહસ્ત્રાર આખું એનાથી ભરાઈ ગયું છે. અને ત્યારે કલ્પના કરો, એ વખતે ધારણા કરો, બહુ જોરથી ધારણા કરો, પવિત્રતાથી, કે હવે પ્રકાશ બનીને વરસી રહ્યું છે. એઝ ઇફ તમારા અચાનક તમે બેઠા હોય ને અચાનક બરફની વર્ષા થાય, ધ લાઇટ ફ્લેક્સ ઓફ સ્નો ઇઝ ફોલિંગ ઓન યુ. અચાનક તમે એક ઝાડ નીચે બેઠા છો અને અચાનક પુષ્પોની કળીઓ તમારા પર પડી રહી છે, પાંદડા ખરીને તમારા પર પડી રહ્યા છે. કલ્પના કરો, ઇમેજિન. When that happens, when the prana essence, when it is showering on the head as light, when you imagine, it will start showering. And under the shower of that light, you will feel refreshed. Not only refreshed, you will be reborn. તમારો ફરી જન્મ થઈ જશે. તમે નવા સ્વરૂપે બહાર આવશો અને જેવા દ્વિજ સ્વરૂપને પામશો એવા પરમાત્મા જોડે પણ એકાત્મકતા આપણે સાધી લઈશું. આ શિવજીની ટેકનિક છે કે ટેન્શન બિટવીન ધ આઈબ્રોઝ, ત્યાં બરાબર આજ્ઞાચક્ર પર ધ્યાન કરો. લેટ ફોર attention between the eyebrows, let thoughts run before the eyes, become a sakshi. Let form fill the breath essence, the top of the head, and then let it shower as light, and you will be reborn. એક દ્વેષ, એક શુદ્ધ બ્રાહ્મણ તરીકે મનુષ્યનો પુનર્જન્મ થઈ જાય છે. એક જન્મ તો મા બાપ આપે છે, એ તો બાયોલોજિકલ બર્થ છે, બધાનો થાય છે. આપણા મા બાપનો પણ એ રીતે બર્થ થયો, એમના મા બાપનો પણ એ રીતે બર્થ થયો. પણ એક જન્મ એવો છે યોગી પોતાની જાતને જન્મ આપે છે અને આ રીતે જન્મ આપી શકે. સો 2 things. First, focus on the third eye. The imagination, make the imagination very potent. But purity is very important. Okay, very important. Because if there is not pure, if the purity is not there, it can be dangerous. તમે કોઈને મારવાનો વિચાર કરો તો એ માણસ મરી જાય. તમે આત્મજ્ઞાતનો વિચાર કરો એ પોઈન્ટ પર તો તમે ત્યાં મરી જાઓ. થર્ડ આઈ ઉપર તમે ઇમેજિન કરો એકદમ કે આઈ એમ કમિટિંગ સુસાઇડ, યુ વિલ ડાય. ઇઝ ગેરંટીડ. ઇફ યુ ઇમેજિન કે somebody should die, that person will die. એટલા માટે અહીંયા આ સૂત્રની અંદર પ્યોરિટી, પવિત્રતા, કોઈની આશા નથી, કોઈને મારવાનો હેતુ નથી. You just want to liberate your own self. તમારે આ સંસારના બંધનોથી મુક્ત થવું છે. તમારે તમારા આત્માને ઓળખવો છે. તમારે તમારા અંતરના ઉજવાળા પામવા છે. તમે તમારા આત્મ સ્વરૂપમાં પ્રવેશ કરવો છે. એ જ હેતુ છે, બીજો કોઈ હેતુ નથી. So this is, if the mind is focused on the third eye, then many things can happen. Many things can happen. Many things happen. Just imagine, in the third eye
then imagination and the actualization are not two different things. Imagination becomes the fact. So that's why Shankaracharya said, this world is nothing but the dream of the divine. આ જે પૂરું અસ્તિત્વ જે છે એ ભગવાનનું એક સ્વપ્ન છે, ને પણ ભગવાનનું સ્વપ્ન છે અને ભગવાન હંમેશા થર્ડ આઈમાં છે, માટે સ્વપ્નું રિયલ થઈ જાય છે. This world is the dream and the imagination and the dream of the divine. So therefore the dream becomes actual. At the third eye, imagination and actualization are not two different things. Imagination becomes fact. બુદ્ધનો એક શિષ્ય હતો સારીપુત્ર. એ આ પ્રમાણે ધ્યાન કરતો હતો થર્ડ આઈ પર. બુદ્ધએ જેને શીખવાડ્યું, બુદ્ધએ ઘણી શ્વાસ પર ટેકનિક આપેલી. આ જે શિવજી આપેલી એ જ ટેકનિક બુદ્ધએ પોતે એનો આનાપાન સતી યોગનો પ્રયોગ કરીને પોતે આત્મજ્ઞાનમાં પ્રવેશ કર્યો. ખાલી એમણે શું કર્યું, 6 વર્ષ સુધી શ્વાસ અંદર ગયો, શ્વાસ બહાર આવ્યો, એના પર શ્વાસ બહાર જાય તો ચેતના શ્વાસની જોડે બહાર આવે, શ્વાસ અંદર આવે તો ચેતના શ્વાસની જોડે અંદર આવે. 6 વર્ષ સુધી એ જ કર્યું અને અચાનક આત્મજ્ઞાનમાં પ્રવેશ કર્યો. તો સારીપુત્ર બુદ્ધનો શિષ્ય, બહુ એડવાન્સ શિષ્ય હતો. એક દાડો દોડતો દોડતો બુદ્ધ પાસે આવ્યો અને એણે કહ્યું, બુદ્ધને કહ્યું કે આ તો બધું હું ધ્યાનમાં છું, બધા દેવી દેવતાઓ મને દેખાય છે, બધા ફૂલો દેખાય છે, એન્જલ્સ દેખાય છે, પરીઓ દેખાય છે, આ બધું શું રિયલ છે? બુદ્ધે કહ્યું, ના ના, બધું સ્વપ્ન છે, બધું ડ્રીમ જ છે, પાછો જા, એના પર બહુ મહત્વ ના આપે, બધું જસ્ટ ધ ડ્રીમ્સ, જસ્ટ ધ ડ્રીમ્સ. સારીપુત્ર પાછો ગયો, પડી પાછો એ જ અનુભવ થયો. એટલે એણે કહ્યું કે ભગવાન બુદ્ધ એટલું બધું રિયલ લાગે છે, ત્યાં દેવી દેવતાઓના દર્શન ને બધું એટલું રિયલ છે કે તમે આ સામે બેઠા છો એટલો રિયલ મને અંદર અનુભવ થાય છે. ત્યાં એ સ્વપ્નની અંદર મારું થર્ડ આઈ પર હું ફોકસ હોઉં તો એક ફૂલ દેખાય, તો એમાંથી મને સુગંધ પણ આવે છે. આઈ કેન ફીલ ઇટ, આઈ કેન ટચ ઇટ, ધ પેટલ્સ આર સો સોફ્ટ એન્ડ બ્યુટિફુલ. ધ ફ્લાવર ઇઝ મોર રિયલ દેન યુ સિટિંગ ઇન ફ્રન્ટ ઓફ માય આઈઝ. આ બધું શું થાય છે? બુદ્ધે કહ્યું. ત્યારે બુદ્ધે એનો જવાબ આપ્યો કે નાવ દેટ યુ આર સેન્ટર્ડ ઓન ધ થર્ડ આઈ, નાવ દેટ યુ આર સેન્ટર્ડ ઓન ધ થર્ડ આઈ, તારી ચેતના ત્રીજા નેત્ર પર છે. ધ ડ્રીમ એન્ડ ધ રિયાલિટી આર વન. તું જે કંઈ ઇમેજિન કરે છે એક જ થઈ જાય, એ રિયાલિટી પણ થઈ જાય છે. ધ ડ્રીમ એન્ડ રિયાલિટી આર નોટ ડિફરન્ટ. વોટ્સએવર યુ આર ડ્રીમિંગ વિલ બી રિયલ, and whatsoever you will be real will also be the dream. તું જે કંઈ કલ્પના કરે એ સત્ય થશે અને જે સત્ય થશે એ પણ ડ્રીમ થશે. There is no difference between the two. So for one who is centered on the third eye, the dreams become real. The whole reality also then just becomes a dream. એટલે આપણા યુગે કે જે આજે જિંદગી છે એ પણ એક ડ્રીમ જ છે. કારણ કે ઇટ્સ એ ડ્રીમ. આપણને રિયલ લાગે છે કારણ કે આપણે સ્વપ્નમાં છે ને આપણે ઘણીવાર બુદ્ધિથી વિચારીએ છીએ અને બુદ્ધિ અહીંયા છે એટલા માટે આપણને રિયલ લાગે છે. At the third eye the dreams become real, the reality becomes the dream. So when Shankaracharya said the whole world is just Maya, the dream of the divine, it is not a theoretical proposition. એ કંઈ થિયરી નથી કહેતા. It is not a philosophical statement, but is rather an inner experience. શંકરાચાર્યને પણ અનુભવ થયો કે આ જગત સ્વપ્ન છે, આ રિયલ છે પણ સ્વપ્ન છે, સાચું છે પણ છતાં પણ સ્વપ્નવત છે. સો જ્યારે આપણે સેન્ટર હોઈએ થર્ડ આઈ પર, જસ્ટ ઇમેજિન કે that the essence of prana is showering from the top of the head, as if we are sitting under a tree and the flowers are showering on us, as if you are under the sky and the cloud becomes to shower in the form of rain. Just imagine, બહુ ધારણા કરો, સખત ધારણા કરો, then it will immediately shower as a light. પ્રકાશનો એક વરસાદ પડશે. And this shower will recreate us. It will give us a new birth.
સો આ ટેકનિક જે છે ને એ બુદ્ધની અરે ભગવાન શિવે જે આપી છે, બહુ આમ તો બહુ સહેલી છે, પણ ધારણા, પવિત્રતા, પૂર્ણ શ્રદ્ધા. ઘણાને કે એવું તો કંઈ થતું હોય. એક જગ્યાએ મેં આ ટેકનિક સમજાવી હતી, હું લગભગ એના પર 2-2.5 કલાક બોલો, કંઈ બહુ ધ્યાનથી સાંભળ્યું, પણ એક છેલ્લે તો એક બેન આવીને કંઈ આવું કંઈ થતું હોય, બધા ગપ્પા લાગે છે. મેં કહ્યું કે આપણું વિજ્ઞાનમાં મન એટલું બધું મિકેનિસ્ટિક થઈ ગયું છે કે જીવનની પારની દ્રષ્ટિએ આપણે ચૂકી જઈએ છીએ. તમે પ્રયત્ન તો કરો, બેસી તો જુઓ, ધારણા તો કરી જુઓ, પણ આપણે કરવા તૈયાર જ નથી. મન એટલું ચંચળ છે, 15 મિનિટમાં ઊભો થઈ જાય છે માણસ. યાર બધી વસ્તુનો આપણે ટ્રાય કરતા હોય છે દુનિયામાં. આ પરીક્ષા પાસ થાય તો 7 ટ્રાયલ આપીને પણ લોકો પાસ થવાનો પ્રયત્ન કરે છે. આ નથી થતું એને પ્રયત્ન કે હમણાં મકાન લાવવાના પૈસા નથી, એ લોકો ટ્રાય કરે છે. 15 વર્ષ મહેનત કરીને પણ લોકો મકાન, પણ ધ્યાન કરવાની વાત આવે છે, ના ના, એ બધું નહીં થાય. 15 મિનિટ પણ પેશન્સ નથી માણસને. ધીસ ટેકનિક અલ્ટિમેટલી લીડ્સ ટુ સમત્વ. અને સમત્વ એટલે સમાધિમાં લઈ જાય છે, સ્થિત પ્રજ્ઞતામાં લઈ જાય છે. મેં કહ્યું ઇહેવ તે જીતસર્ગો યેષામ સામ્યે સ્થિતમ મન. જે સમત્વમાં જે યોગી છે એ બ્રહ્મમાં જ પહોંચી જાય છે. નિર્દોષમ એ સમમ બ્રહ્મ તસ્માત બ્રહ્મણી તે સ્થિતા. કારણ કે યોગી, હું સમત્વમાં છું, બ્રહ્મ સમત્વમાં છે, તો યોગી સમત્વમાં આવે તો મારા જેવો જ થઈ જાય છે. તો આ ટેકનિકથી વિટનેસિંગનો ભાવ થાય છે, અને વિટનેસિંગથી આપણે સમત્વમાં જાય છે. કોઈ પણ વસ્તુ જગતની પોલારિટીઝમાં આવે એને કોઈ એટેચમેન્ટ જ નથી. કૃષ્ણ પણ આ ટેકનિક પર, ભગવાન કૃષ્ણએ 5મા અધ્યાયમાં સમજાવ્યું છે, સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાન, ઇન્દ્રિયોના વિષયોને બહાર જ રાખીને. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. કૃષ્ણએ પણ જે આ શિવજીએ ટેકનિક સમય, એને કૃષ્ણએ પણ સમજાવી છે ગીતાના 5મા અધ્યાયમાં. કૃષ્ણ કહે છે સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાન, ઇન્દ્રિયોના વિષયો સાથેના સંપર્કોને બહારના બહાર જ રાખો, એને અંદર જ નહીં આવો. ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવો, 2 આંખને બરાબર 2 ભ્રુકુટીની વચ્ચે બંધ કરીને ત્યાં આજ્ઞાચક્ર પર ફોકસ કરો. પ્રાણાયામ સમોકૃત્વા નાસાભ્ય અંતરચારિણો. પ્રાણ, અપાન, સમાન, ઉદાન, વ્યાન, આ બધા 5 વાયુઓને સમત્વમાં રાખીને તમે નાકથી આવતા જતા શ્વાસને ઓબ્ઝર્વ કરો. પ્રાણાયામ સમોકૃત્વા નાસાભ્ય અંતરચારિણો. નાકમાંથી આવતી જતી શ્વાસનું તમે અવલોકન કર્યા કરો. કેવી રીતે કરો? ઇન્દ્રિયોના વિષયોને બહાર જ રાખો, સમત્વમાં આવી જાઓ. 2 ભ્રુકુટીની વચ્ચે તમારી દ્રષ્ટિને સ્થિર કરો. સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાન, બહાર જ રાખીને. ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવો, 2 ભ્રમરની અંદર 2 ભ્રુકુટીની વચ્ચે તમારા ચક્ષુને સ્થિર કરો. પ્રાણાયામ કરીને પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન 5 પ્રકારના વાયુ છે. બધા વાયુને સમતુલમાં રાખીને તમે જે નાક વડે વાયુ જે આવે છે, બહાર જાય છે, એના સાક્ષી બની જાઓ, તો પણ તમે પહોંચી જશો. કૃષ્ણ કહે છે ભગવાન બીજા 8મા અધ્યાયમાં કહે છે ભગવાન, પ્રયાણ કાલે મનસા ચલેન ભક્ત્યા યુક્તો યોગ બલેન ચૈવ ભ્રુવોર મધ્યે પ્રાણમ આવેશ્ય સમ્યક સતત્પરમ પુરુષમ ઉપેતિ દિવ્યમ. પ્રયાણ કાલે, મૃત્યુ સમયે યોગી શું કરે છે? અચળ મનથી, મનસા ચલેન, અચળ મનથી અને અચળ ભક્તિથી, ભક્ત્યા યુક્તો અને પોતાની યોગ શક્તિથી. પ્રયાણ કાલે મનસા ચલેન, અચળ મનથી, ભક્ત્યા અનન્ય ભક્તિથી, શરણાગતિથી મારી જોડે જોડાયેલો યોગી, ભક્તા યુક્તો યોગ બલેન છે. જીવન દરમિયાન જેણે યોગનું ધન પ્રાપ્ત કર્યું છે, એ યોગની શક્તિથી એ શું કરે છે? ભ્રુવોર મધ્યે પ્રાણમ આવેશ્ય સમ્યક, 2 ભ્રુકુટીની વચ્ચે પોતાના પ્રાણને સમતાથી, સમ્યક સમત્વના ભાવથી 2 ભ્રુકુટીની વચ્ચે પોતાના પ્રાણને સ્થાપે છે. અને પછી એનું પરિણામ શું થાય છે? સતત્પરમ પુરુષમ ઉપેતિ દિવ્યમ.
એવો યોગી સત્તમ પરમ પુરુષમ ઉપેતિ દિવ્યમ. એવા પરમ પુરુષ મને પામી જાય છે. કૃષ્ણએ પણ કહેલું છે. કૃષ્ણએ શું નથી કહ્યું, પણ આપણે ક્યાં કૃષ્ણની વાત. જન્માષ્ટમીને દાડે પ્રસાદ લઈ લઈએ, કૃષ્ણના નામે લોકો જુગાર રમે, કૃષ્ણની મૂળભૂત વાતો પકડવા કોઈ તૈયાર નથી. 5મા અધ્યાયમાં કહ્યું, યતેન્દ્રિય મનોબુદ્ધિ મુનિર મોક્ષ પરાયણ વિગત ઈચ્છા ભય ક્રોધ સ સદા મુક્ત એવ સ સ્પર્શાન કૃત્વા બહિર્બાહ્યાન ચક્ષુશ્ચૈવાંતરે ભ્રુવો પ્રાણાયામ સમો કૃત્વા નાસાભ્યંતરશ્ચારિણો. બહારના વિષયોને બહાર જ રાખો, ઇન્દ્રિયોની જોડે બહુ સંબંધ ના રાખીશ, વિષયોને અંદર જ ના આવવા દઈશ, વિષય લોલુપતાને છોડી દે અને 2 ચક્ષુને બરાબર ભ્રુકુટીની વચ્ચે સ્થાપના કર. પ્રાણ અપાન વાયુને સમાન કરીને પોતાના નાકથી આવતા જતા વાયુને તું ધ્યાનથી સાક્ષી બનીને જો. અને એવું એ જ વસ્તુને ભગવાને 8મા અધ્યાયમાં કહી છે, પ્રયાણ કાલે. આખી જિંદગી પ્રયાસ એણે કર્યો છે, એટલે જ્યારે પ્રયાણ કાલે એટલે મૃત્યુ સમયે યોગી માટે પછી સહેલું થઈ જાય. અચાનક મૃત્યુ સમયે તો આવું થશે જ નહીં. ખાંસી આવતી હશે ને કાનમાં દુખતું હશે ને કંઈ ને કંઈ પીડા હશે, લોકો માથું ખાતા હશે, ઓળખાણ પડે છે. આની સામે કોઈ આવો ઓળખાણ પડે છે, રહેવા દો ને ભાઈને, એ અંતર ધ્યાન થઈ ગયું છે અને બહાર કાઢી ઓળખાણ પડે છે. ઓળખાણ કરીને પણ શું કરવું છે? લેટ ઇટ ગો. ભગવાન કહે છે એણે જિંદગીભર યોગ કર્યો છે, એ શું કરે છે? પ્રયાણ કાલે મૃત્યુ સમયે મનસા ચલન અચળ મનથી ભક્ત્યા અનન્ય ભક્તિથી યુક્તો મારી જોડે જોડાયા છે, યોગ બલેન છે, યોગની શક્તિથી ભ્રુવોર મધ્યે 2 ભ્રમરની વચ્ચે જ્યાં આજ્ઞાચક્ર છે, જ્યાં શિવ નેત્ર છે, પ્રાણમાં આવેશ્ય સમ પોતાના પ્રાણનું સમ્યક અવસ્થામાં સમત્વમાં એની સ્થાપના ત્યાં કરે છે. અને એવું કરવાથી પરિણામ શું છે? કૃષ્ણ કહે છે સતમ પરમ પુરુષમ ઉપેતિ દિવ્યમ. એ પરમ પુરુષને પામી જશે. એટલે કૃષ્ણએ પણ જે શિવજીએ સમજાવ્યું છે, એ શિવજીએ જે સમજાવ્યું છે કૃષ્ણએ પણ સમજાવ્યું છે. ઘણા યોગીઓએ સમજાવ્યું છે, પતંજલિએ પણ સમજાવ્યું છે. આપણે આપણી જિંદગી શું ભણવામાં કમાવામાં આપણી ચાલી ગઈ અડધા ઉપરાંત. We are almost in 60s. Almost excuse me, almost touching the boundaries of 70s or almost 70s. ત્યારે પણ it is never too late. Even if you are awakened today, you can start. ભૂલ્યા ત્યાંથી ફરી ગણો. ભગવાન બહુ દયાળુ છે, બહુ કરુણાવાન છે. So just remain focused. એટલે આને સીધે શું થાય છે કે થર્ડ આઈ ઇઝ એ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ટેકનિક. બહુ સહેલી પણ છે, પણ એનો કન્ટિન્યુઅસ મહાવરો રાખવો પડે છે. 1-2 દાડામાં નહીં થાય. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ, મે બી 6 વર્ષ પછી, 5 વર્ષ પછી. ઇવન જગતની પ્રવૃત્તિઓ કરતાં કરતાં પણ તમારું ધ્યાન ત્રીજા નેત્ર પર રાખી શકાય છે. બધા કામ તો કરવા પડે ને, દુનિયામાં આવ્યા છે. ઘરમાં જ કેટલા કામ હોય છે, કોઈ આપણને શાંતિથી બેસવા નથી દેતું. આટલું બધું કામ છે, તમે બેસી ગયા છો, એવું કેવી રીતે ચાલે? કામ કરતાં કરતાં પણ થર્ડ આઈ પર આપણું ધ્યાન રાખી શકાય. યુ કેન રિમેન ફોકસ્ડ. અને પછી જ્યારે ટાઈમ મળે તો અડધો કલાક બેસો, કલાક બેસો, એન્ડ યુ વિલ ફીલ કે થર્ડ આઈ ઉપર ચેતના ચોંટી જાય છે, સમત્વમાં આવી જઈએ છીએ, વિચારોના આપણે સાક્ષી થઈ જઈએ છીએ, વિચારોના સાક્ષી થઈએ છીએ. અને થર્ડ આઈ ઉપર પિનિયલ ગ્લાન્ડ છે, આપણું ધ્યાન ખેંચે છે. જેટલું એ ધ્યાન ખેંચે છે વિચારો બધા વિખરાઈ જાય છે, વિચારોમાં ધ્યાન જતું નથી. It becomes is very magnetic. It sucks our attention. It is hungry for attention. And then a witnessing self arises. And once a witnessing self arises, and when we are focused on the third eye, we can feel the subtle vibration of the breath.
હવાને આપણે ફીલ કરી શકીશું આજ્ઞાચક્ર પર. અને થોડા વખત પછી પ્રેક્ટિસ પર કરતાં ધારણા કરીને હવાની અંદરનું જે તત્વ છે પ્રાણ ઉર્જા, કોસ્મિક એનર્જી, એને પણ ફીલ કરીશું. અને એ ઘડીએ આગળ આપણે ધારણા કરીએ કે આપણું મારું આખું સહસ્ત્રાર, મારી આખી ખોપડી ભરાઈ ગઈ છે એસેન્સથી. અને પછી આગળ ધારણા કરીએ કે ઇટ ઇઝ નાઉ શાવરિંગ એઝ લાઇટ એન્ડ ઇટ હેપન્સ. ઇટ રિયલી હેપન્સ ઇન ધ યોગિક વર્લ્ડ. ધીસ થિંગ્સ આર નોટ ઇમ્પોસિબલ. બટ ધારણા જોઈએ, શ્રદ્ધા જોઈએ, પ્રેમ જોઈએ, ભક્તિ જોઈએ, અનાસક્તિ જોઈએ, અને સંપૂર્ણ પરમાત્માના ચરણોમાં શરણાગતિ જોઈએ. આ બધી વસ્તુ થાય તો ઇટ હેલ્પ્સ અસ. એ આપણને બહુ મદદ કરે છે. ઓકે, તો આ 5મી ટેકનિક છે, કરવા જેવી છે. અને આવતીકાલે જ્યારે આપણે મળીશું ત્યારે હું 7મી ટેકનિક સમજાવીશ. કારણ કે 7મી ટેકનિક જે છે ને તે 5મી ટેકનિકનું અનુસંધાન છે. It is nothing but the elongation of the 5th technique. So it will be very easy for you to understand the 7th technique. કારણ કે 5મી ટેકનિક એકવાર તમે 5મી ટેકનિક સમજો ને તો 7મી ટેકનિક એના પર જ આધારિત છે. It, as I said, it is an elongation. It is based on the foundation of the 5th technique. So I will explain to you the 7th technique when we meet tomorrow. એ દરમિયાન તમને જો સમય મળે તો આ 5મી ટેકનિકનો પ્રયોગ કરવાનો, તમારાથી બનતો પ્રયત્ન કરવાનું ચાલુ કરજો. You will feel the difference. તમે પ્રેમથી, શ્રદ્ધાથી, શરણાગતિથી, પવિત્રતાથી, અને કશું પામવાનો હેતુ નહીં રાખતા. જો ગોલ રાખશો તો નહીં થાય. નો ગોલ, નો ઓબ્જેક્ટિવ, નથિંગ. યુ જસ્ટ વોન્ટ ટુ ડુ ઇટ બિકોઝ યુ લાઈક ટુ ડુ ઇટ. એનો આનંદ છે. કેમ કરો છો? એના આનંદને ખાતર કરો છો. ડોન્ટ કીપ એની ગોલ કે મને એકદમ બધું યોગિક પાવર આવવા મળશે, મને બધું પ્રીમોનિશન આવવા મળશે. એ હેતુથી કરશો તો કશું નહીં આવે. એટલે don't have any objective, no goal, just be there. Bhakti is being, bhakti is not doing. सिर्फ होना है, कुछ करना नहीं है. Just be there. Try to feel your own self. Align yourself with the divine. And things can start happening. આ બધી વસ્તુ ગપ્પા લાગશે પણ ગપ્પા નથી. યોગિક લોકોએ કરેલી છે. અને શિવજી કહે છે, એમને એમ નથી કહેતા. શિવ જેવા એક પરમાત્મા સ્વરૂપ આપણને કહેતા હોય તેની પાછળ પણ ઊંડું વિજ્ઞાન હશે. અને એ ઊંડું વિજ્ઞાન આપણે બુદ્ધિથી નહીં સમજી શકીએ. એને કરવાથી જ અને એમાં શ્રદ્ધા રાખવાથી જ આપણે એને પકડી શકીશું. તો તમે મને આટલો શાંતિથી સાંભળ્યો, હું અનુગ્રહિત છું. સર્વેને જય શ્રી કૃષ્ણ. અને આપણે કૃષ્ણને તો આપણે લાવીશું જ, કારણ કે આપણે ગીતાના આધાર પર આપણે વાત કરીએ છીએ. માટે 5મા અધ્યાયમાં, 8મા અધ્યાયમાં પણ ભગવાને ભૃકુટની વચ્ચે ધ્યાન કરવાની વાત કૃષ્ણએ પણ કહી છે. જો કૃષ્ણ અને શિવજી બંને કહેતા હોય તો એની અંદર ઘણું હશે ને. એમને એમ નથી કહેતા. આ અંબકને બોગસ વસ્તુ નથી. શિવજી પણ કહે છે અને કૃષ્ણ પણ કહે છે. પતંજલિએ પણ કહ્યું છે, ઓશોએ પણ કહ્યું છે, અનેક યોગીઓએ કહ્યું છે કે આ ચક્ર પર ધ્યાન કરી શકાય એમ છે. પણ એ પ્રેક્ટિસ કરવી પડે, કરવી જ પડે. કરતા જ રહેવાનું. કશું પરિણામ ના આવે તો પણ કરવાનું. ઇવન ઇફ નથિંગ ઇઝ હેપનિંગ, જસ્ટ ડુ ઇટ. નાઇકી વાળા કહે છે ને, જસ્ટ ડુ ઇટ, જસ્ટ ડુ ઇટ એન્ડ યુ વિલ ફીલ ઇટ વિલ ચેન્જ અસ ઇનસાઇડ આઉટ. ઓકે, તો આવતીકાલે આપણે મળીશું. USA ટાઈમ 9 PM, ઇન્ડિયા ટાઈમ 6:30 AM ઇન ધ મોર્નિંગ. અને આવતીકાલે તમને હું 7મી ટેકનિક સમજાવવાનો પ્રયત્ન કરીશ. એ પણ બહુ અદ્ભુત છે. With the 7th technique, you can control your dreams, you can control your death, you can control your next પુનર્જન્મ also. એ શક્ય છે 7મી ટેકનિકથી, જે 5મી ટેકનિક પર જ આધારિત છે. એટલે because it is an extension, it would be nice for you to get the advantage of the 7th technique
also. Okay? જય શ્રી કૃષ્ણ. કાલે મળીશું.